પલસાણાના કડોદરા ત્રણ રસ્તા પાસેના કૃષ્ણનગરની બાજુના ખુલ્લી જગ્યા પર શુક્રવારે ભરાતા હાટ બજારમાં બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થતા ઇજા પામેલ નવસારીના ત્રણ ઇસમોની સારવાર માટે ચલથાણની સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કડોદરા પાસેના ખુલ્લા પ્લોટમાં દર શુક્રવારે હાટ બજાર ભરાય છે, જેમાં પાથરણા લગાવવા બાબતે કેટલાક ઇસમોય નવસારીથી માલ સામાન વેચવા માટે આવેલા આસિફ રંગરેસ, તેમનો પુત્ર એયાઝ રંગરેસ અને રહેમાન સિદ્દીકી નામના ત્રણ ઇસમો પર કાસિબ ખાન તથા પરવાન ખાન અને નાસિર ખાન પઠાણે ખુલ્લી તલવાર અને ચાકુ વડે હુમલો કરતા હાટબજારમાં નાસભાગ મચી જવા પામી હતી. આ હુમલામાં ઇજા પામેલા ત્રણેય વ્યક્તિઓની સારવાર માટે સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે કડોદરા જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. નામ અયાઝભાઈ રંગરેસ. શું ઘટના બની આજે? હવે આજે અમે લોકો ઉભી રહેલા હતા બરાબર ને, કડોદરાના ઉપર અમારું બજાર ચાલે તો અમે લોકો ઉભી રહેલા હતા. હવે જાહેરના અંદર એ લોકો આવ્યા ને ડાયરેક્ટ તલવાર ને ચપ્પો મારીને ઘા બધા માયરા. અમને અંદાજે કેટલા જણા હતા? 30 થી 35 જણા. સાના વાળા તમારે હુમલા કર્યો? હા, હવે એકચુઅલી સર અમારી બજાર ચાલતી હતી. અમે બજાર એટલે આ હુમલો સાના માટે, સાના વડે કર્યો અને કયા હત્યા વડે? તલવાર છે અને ચપ્પુ છે, ડાયરેક્ટ જહેરમાં લાવીને અમને માર્યા સર. તમે કોઈને ઓળખો છો? અમે લોકો પાછળ ઓળખું છું સર. ને આગળ તમારે મતલબ આવી કોઈ મગજમારી? ભાઈ લોકો એવું કઈ થયું નહીં હતું. પહેલી વખત છે? પહેલી વખત છે. આગળ તમે ત્યાં જતા કઈ આવી મગજમારી? નહીં, એવું કઈ. શું કારણ હતું? બસ આવ્યું આ જ કારણ હતું. હવે એકચુઅલી અમારી બજાર ચાલતી હતી, અમે તે લોકોએ લઈ લીધી, અમે લોકો તાપી દીધી બજાર. પછી અમે લોકો બીજી ચાલુ કરી, તે લોકો એમ કે બંધ કરી દે, બંધ કરી દીધે. ફૂલ દાદાગીરી હાથે ડાયરેક્ટ ચપ્પુ ને એમ પૂછ્યું પૂછ્યું કઈ નહીં, ડાયરેક્ટ જ આવીને મારવાનું ચાલુ કરી દીધું. એ લોકો દ્વારા તમને કઈ ધમકીઓ આપવાની? કઈ કઈ નહીં, ડાયરેક્ટ જ મારવાનું ચાલુ કરી દીધું. વાત કહેતા હોય ડાયરેક્ટ? ડાયરેક્ટ. કોણ હતા એ લોકો? બસ એ લોકો હતા અહીંયા નો, કડોદરાના જ છે. મોહમ્મદ આસિફ. હવે જે ક્યારે છો? હું નવસારીમાં રહું છું. જી, શું ઘટના બની હતી અને ક્યારે બની હતી? એકચ્યુઅલી મેં કૃષ્ણનગર છે ને, ત્યાં મેં 15 મહિનાથી બજાર ચલાવતો હતો. મેં હાર્ડ બજાર ચલાવતો હતો. હવે એમાં શું છે કે મેં પૈસા, ભાડાના પૈસા મેં અજીમભાઈને આપતો હતો. હવે એ ભાઈએ મને એમ કીધું કે હવે તું એ બજાર લગાવવાની નહીં. તો મેં એ જગ્યા મેં છોડી દીધી. બરાબર, છોડી દીધી. હવે મને બીજી જગ્યા મળી. તો હું ત્યાં આજથી આજે 17 તારીખ છે, આજથી બીજી બજાર લગાવવા માંગુ છું. તો ભાઈ જે કાશીપરીને નાસિકભાઈ છે, તે જૂની બજાર જે મેં છોડી દીધી તે એ લોકો ચલાવે છે. મેં આજથી બજાર ચાલુ કરીને 17 તારીખથી એ લોકો આવ્યા. મને એમ કહે કે ભાઈ તારે અહીંયા બજાર લગાવવાનું નહીં. મેં એ લોકોને એમ કીધું કે ભાઈ મેં જૂની જગ્યા હતી જે માલિકે ના પાડી, તે મેં જગ્યા છોડી દીધી છે. બરાબર, હવે મેં નવી, મને મારા વેપારી કહે છે કે તમે બજાર ચાલુ કરો. તો મેં આજથી બજાર ચાલુ કરતા કે તારે અહીંયા બજાર લગાવવાની જરૂર નહીં, અહીંયા મારું ચાલે ને હું જેમ કહેલો છું. એમ એ કાશીપભાઈ કરીને હતો, પરવાના હતો, ને નાસી છે બારડોલીનો છે, તે બી એ બારડોલીમાં બજાર ચલાવે છે ને પલસાણામાં બજાર ચલાવે છે. હવે એવી અમે વાત કરી કે ભાઈ હું તો આ જગ્યા લઈને હું બજાર ચલાવતો છું, એટલે વાત કરવામાં એ લોકો આ લોકો હતા કે 15-20 છોકરા એટલે વાત કરવામાં અમારે તૂટી પડ્યા. અને ચાકુના ઘા માર્યા, મને માર્યા, તલવાર બી હતી. મારો છોકરો છે મોહમ્મદ રેસ કરીને, તેને હાથ પર માર્યું, એને જાંગ પર બી માર્યું. એક મારો પાર્ટનર છે રહેમાનભાઈ કરીને, તેને બી જાંગ પર ચાકુ માર્યા છે. અમને લોહી લુહાણ કરી લાગ્યા છે. તે બાદ અમે 108 એ લોકો જતા રહ્યા મારીને. અમે 108 ફોન કર્યો, 12:30 વાગ્યાની ઘટના છે આજની. બરાબર, પછી અમે 108 માં અહીંયા આ હોસ્પિટલ અમે આવ્યા છો. કઈ જગ્યા છે તમને ખબર છે કે જે તમે ભાડું આપતા તેમની જ છે? કઈ, હા, એ જગ્યા આપણે મેં છે ને પંકજભાઈ કરીને છે, તેની જગ્યા મેં લીધી હતી. હા, એટલે તમને શ્યોર ખબર છે કે એમની જગ્યા છે કે બીજી કોઈ સરકારી જગ્યા છે એવું કઈ નથી? નહીં, સરકારી જગ્યા નહીં, પ્રાઇવેટ જગ્યા છે.